Welcome to the structure analysis 1. We are going to continue our example session. Another example. Find slope at B and deflection at C for a beam loaded as shown in figure. EI is equal to 20 into 10 raised to 12 Newton per, Newton into mm square. Solution. Each reaction RB is equal to RD. Total load divided by 2 is equal to 40. But આ જોતા પહેલા આપણે પેલા એકવાર ફિગર પર નજર નાખીએ. ડ્રોઈંગ્સ બહુ જ મહત્વની વસ્તુ હોય છે. ડ્રોઈંગ્સના અકોર્ડિંગ કામ થતું હોય છે. શું કહે? ફાઇન્ડ સ્લોપ એટ બી એન્ડ ડિફ્લેક્શન એટ સી ફોર અ બીમ લોડેડ એઝ શોન ઇન ફિગર. આ બી સપોર્ટ, ડી સપોર્ટ, એ બી સી ડી અને ઈ બીમ છે આપણો, જેમાં ડિસ્ટન્સ આપેલા છે એના પર્ટિક્યુલર બી અને ડી ઉપર સપોર્ટ આપેલો, બરાબર. બી અને ડી પર સપોર્ટ હોવાથી એના પર જે આવતો ટોટલ લોડ એના ટોટલ લેન્થ વડે ગુણી અને જે આવતો હોય ડિવાઈડ બાય 2 કરીએ એટલે એના બંને પર રિએક્શન મળી જશે, જે આપણે 40 કિલો ન્યૂટન મળે. ઓકે, ટેક એ એઝ અ ઓરિજિન, મોમેન્ટ એક્સ અને ઓરિજિન તરીકે લઈ લે. મોમેન્ટ કોઈ પર્ટિક્યુલર ડિસ્ટન્સ એક્સ એઝ્યુમ નહીં કરી દો અને આ પોઈન્ટ, the moment at point x is equal to 40 into a total x minus 1 distance. अगर total x એમાંથી એક બાદ થાય એટલા ડિસ્ટન્સ પર આ જાય એટલે x minus 1 minus આટલું ડિસ્ટન્સ લેવાનું આપણે 20 into x square divided by 2, કારણ કે આપણો ડિસ્ટન્સ જે આપણું x એટલા માટે, એટલે ઓકે. તો હવે અને સિમ્પ્લિફાઈ કરીએ. 40x minus 40 minus 10x square is equal to 10x square plus 40x minus 40. So આપણું જે મેઇન ઇક્વેશન છે એનું EI d square હોય આપણું dx square is equal to minus mx. minus mx આ mx થયું, આમાં એની વેલ્યુ પુટ કરો 10x square minus 40x plus 40, ઇન્ટિગ્રેશન કરીએ તો EI dy by dx. તો આ ઇન્ટિગ્રેશન આપણે ઓલરેડી કરી ચૂક્યા છે એટલે હું વારે વારે એક પ્રોસેસમાંથી પાછો નહીં થવું. ઇન્ટિગ્રેશન જે રીતે થતું હોય એ રીતે મેથેમેટિકલ ફોર્મ્યુલા પ્રમાણે આપણે કરીશું અને એના ખાલી ટર્મ્સ સમજી અને આગળ વધશું, કારણ કે આપણા જોડે બહુ ટાઈમ નથી હોતો. એટ મિડ સ્પાન x ઇઝ ઇક્વલ ટુ 2 મિડ પાન અને dy બાય dx એ 0 હોય છે. એના આપણે EI ના ઇક્વેશનમાં મૂકીએ એટલે c ની વેલ્યુ મળી ગઈ. એ c ની વેલ્યુ હું પાછા જ ઇક્વેશનમાં પુટ કરી અને એના મેઇન સ્લોપનું ઇક્વેશન ગણું અને એના ઉપરથી ઇન્ટિગ્રેશન ફરીથી કરું ડિફ્લેક્શન મેળવવા માટે. ફરીથી ઇન્ટિગ્રેશન કરીએ એટલે આપણે આ ટાઈપનું કંઈક રિઝલ્ટ મળે છે, જેમાં એ બી પોઈન્ટ ઉપર હોય છે. તો એક્સ બરાબર 1 અને વાય બરાબર 0, કારણ કે એક્સ ડાયરેક્શનમાં તો વાય એક જેટલું છે પણ વાય ડાયરેક્શનમાં કોઈ ડિસ્ટન્સ મેજર થતું નથી એટલે એને 0 લઈશું, જેનાથી C2 મળી જશે. C2 ઉપરથી ડિફ્લેક્શન મળી જશે. હવે શું કહે છે? ફોર સ્લોપ એટ બી, પર્ટિક્યુલર બી પોઈન્ટ ઉપર સ્લોપ કરવો હોય તો x ની વેલ્યુ 1 ઇક્વેશનમાં મૂકવી પડે. તો એના ઉપરથી આપણને સ્લોપ એટ બી મળી જશે થીટા બી ઇઝ ઇક્વલ ટુ 0.095 ડિગ્રી, બરાબર. એ જ રીતે ફોર ડિફ્લેક્શન એટ સી, જે પોઈન્ટ ઉપર જોતે તેનું ડિસ્ટન્સ x એ y નું 0 આવશે, કારણ કે y ડાયરેક્શનમાં કોઈ ડિફ્લેક્ટ થશે નહીં અને y ડાયરેક્શનમાં કોઈ લેન્થ આપેલી નથી એટલા માટે. તો EI YC ઇઝ ઇક્વલ ટુ આપણું ઇક્વેશન, એમાં y ની વેલ્યુ x ની વેલ્યુ 2 મૂકવાની, એના પરથી આપણને YC મળી જાય -0.0415. અહીં ગાડી આપણને આ બે જ કીધા હતા એટલા માટે આપણે બંનેના જ કર્યા, ખાલી જો બીજા કીધા હોય
તો એના રિસ્પેક્ટિવલી દરેકના કરવા પડતા હોય. હવે એ જ રીતે આ એક બીજો બીમ જે આપણે જાતે કરવાનો રહેશે તમારા. એમાં શું કહે છે, બીમ સિમ્પલી સપોર્ટેડ ઓવર અ સ્પાન ઓફ 6 મીટર in a carrying a point load of 50 kilonewton at 1.20 meter from right hand support. Find the position and amount of maximum deflection. Also calculate deflection at mid span. Take EI is equal to 2000 kilometer 20,000 kilonewton into meter square. શું કહે છે, the maximum deflection will occur in larger segment. અહીં આપણે બરાબર, એટલે આ એક્ઝામ્પલ તમારે જાતે ગણવાનો રહેશે. હવે આપણે નેક્સ્ટ મેથડ ઉપર આવીએ. એના પહેલા થોડા એક્ઝામ્પલ્સ છે કે જેના રિઝલ્ટ અહીંયા આપેલા છે, અને એ આપણે સોલ્વ કરવાના રહેશે. 2, 3 અને 4, 5. બરાબર. હવે નેક્સ્ટ મેથડ ઉપર જતા પહેલા આ એક્ઝામ્પલ એકવાર ગણી અને કેલ્ક્યુલેટ કરીને બતાવવાના રહેશે. ઓકે. Macaulay's method. The problem of deflection in beam are bit tedious and laborious, especially when a beam is subjected to point load or in a general discontinuity load. Mr. W.H. Macaulay devised a method, a continuous expression for bending moment and integrating it in such a way that the constant of integration are valid for all sections of the beam, even though the law of bending moment varies from section to section. Okay. The following rules are observed while using Macaulay's method. First, always take origin on extreme left up to the beam. Macaulay's method जो यूज करता હોય તો એના કંઈક નિયમો હોય છે, એ નિયમ પ્રમાણે ચાલવાથી આપણને એના નિયમ પ્રમાણેથી સાચો જવાબ જાણવામાં આસાની રહેશે. First law, always take origin on the extreme left of the beam. Extreme left side થી origin લેવાની. Second, take left clockwise moment as positive and left anti-clockwise moment as a negative. બરાબર. While calculating the slope and deflection, it is convenient to use the values first in terms of kilonewton and meter. દરેક values ને kilonewton અને meter માં use કરવી. The constant of integration C1 and C2 are written in the first part of the continuous expression. The quantity x minus a should be integrated as x a square divided by 2 and not as a x square by 2 minus ax. એટલે આનું સિમ્પ્લિફિકેશન કરી આનો યુઝ નહીં કરી શકાય, પણ એના એક બોડી માની અને એના x તરીકે જેમ આપણે x નું x square by 2 કરીએ છીએ ને, એ જ રીતે એને એક બોડી માની અને એનું સંકલન કરવામાં આવતું હોય છે. The quantity x minus a should be written as x minus a degree when it is in a distance to be multiplied with more moment. For any term when x minus a less than 0 negative, the term is neglected. Now we are solve some example for the same. Example of Macaulay's method. Calculate deflection under the load for a beam loaded as shown in figure. Take E is equal to 200 gigapascal
A is equal to 160 into 10 raised to 6 mm raised to 4. The same example are many times asked in GTO. Let us study the figure. બીમ આપેલો છે એ બી કે જેના સી અને ડી પર પર્ટિક્યુલર 3 મીટર 9.5 મીટરે 12 કિલોમીટર અને 8 કિલોમીટરનો રિસ્પેક્ટિવલી ફોર્સ આપવામાં આવેલા છે કે જેના રિએક્શન થશે આર એ અને આરબી. તો ફર્સ્ટ શું કરશું આપણે આર એ અને આરબી ફાઇન્ડ કરશું. ટેકિંગ મોમેન્ટ એટ એ, મોમેન્ટ એ જોડે એ મોમેન્ટ એ પોઈન્ટ ઉપર ફાઇન્ડ કરવી હોય તો આરબી ઇન્ટુ ટોટલ લેન્થ ઓફ ધ બીમ જે 14 છે ઇઝ ઇક્વલ ટુ પહેલો લોડ 12 ઇન્ટુ પરપેન્ડિક્યુલર ડિસ્ટન્સ 8 ઇન્ટુ પરપેન્ડિક્યુલર ડિસ્ટન્સ, બરાબર. અહીં આગળ કોઈ લોડ નથી તો એનું કંઈ નહીં આવે. તો એના પરથી સિમ્પ્લિફાઈ કરીએ તો આરબી ઇઝ ઇક્વલ ટુ 8 કિલોન્યુટન મળ્યું. નાવ આરએ ફાઇન્ડ કરવા માટે એનો રૂલ છે ટોટલ લોડ માઇનસ આરબી અથવા આરબી ઇઝ ઇક્વલ ટુ ટોટલ લોડ માઇનસ આરએ, વાઇસ ધ વર્સા હોય છે એમાં. તો આરએ ઇઝ ઇક્વલ ટુ 12 પ્લસ 8 માઇનસ 8 ઇઝ ઇક્વલ ટુ 12 કિલોન્યુટન. એટલે આપણે આરએ થયો 12 નો અને આરબી થયો 8 કિલોન્યુટનનો. તો શું કહે છે mx ઇઝ ઇક્વલ ટુ, હવે આમાં mx ફાઇન્ડ કરવાનું હોય છે કે જે પર્ટિક્યુલર એક એક્સ સાઈડ એક્સ પોઈન્ટ ઉપર હશે. તો આપણો પહેલો લોડ છે 12 એક્સ માઇનસ બીજો 12 એક્સ માઇનસ 3 અને થર્ડ 8 એક્સ માઇનસ 9.5, બરાબર. એટલે આના 3 પાર્ટમાં કઈ વેચી લે છે. કાં તો આ પોર્શન ઉપર કઈ એક્સ આપેલો હોય તો એ અહીંયા ક્યાંક આપેલો હોય તો એક્સ માઇનસ 3, અહીંયા ક્યાંક આવેલો હોય તો એક્સ માઇનસ 9.5. ઓકે, તો એ આપણે લઈએ અને એના પરથી આપણું જે ઇક્વેશન હતું EI ડી સ્ક્વેર વાય અપોન ડી એક્સ સ્ક્વેર ઇઝ ઇક્વલ ટુ માઇનસ એમએક્સ. એમએક્સ ની વેલ્યુ અહીંયા પુટ કરવાની. હવે આ દરેકને સેપરેટ રીતે કેલ્ક્યુલેટ કરવાનું હોય છે. ઇન્ટિગ્રેટ ઇટ EI ડી સ્ક્વેર ડીવાય બાય ડી એક્સ ઇઝ ઇક્વલ ટુ માઇનસ 12 એક્સ નો સ્ક્વેર ડિવાઈડ બાય 2 પ્લસ C1 પ્લસ 12 એક્સ માઇનસ 3, જેને એક યુનિટ આઈડેન્ટિટી લેવાની અને યુઝ કરવાનું. સિમિલરલી આમાં સિમ્પ્લિફાઈ કરીએ તો આપણે સ્લોપનું ઇક્વેશન મળી જશે. ઇન્ટિગ્રેટેડ વન અગેન ટુ ટેક ડિફ્લેક્શન ઇક્વેશન, તો એના પરથી આપણને ડિફ્લેક્શનનું ઇક્વેશન મળશે. કન્ડિશન સેમ, દરેક વસ્તુ સેમ રહેશે, બરાબર. એપ્લાઇંગ boundary condition when x is equal to 0, y is equal to 0 from equation 2, C2 is equal to 0. So neglected. When x is equal to 14, y is equal to 0 from equation 2, the first and last end. તો આપણું એક્ઝામ્પલ શું કહે છે જોઈ લઈએ. Calculate the deflection under the load for a beam loaded as shown in figure. એટલે માત્ર ડિફ્લેક્શન જ કેલ્ક્યુલેટ કરવાનું. ઓકે, તો આ કેસ માટે C1 આપણને મળશે 193.70, બરાબર. હવે એના બંને ઇક્વેશનમાં મૂકી અને એનું ઇક્વેશન મેળવી લઈએ તો શું કે EIYC ઇઝ ઇક્વલ ટુ જે x ઇઝ ઇક્વલ ટુ 3 છે એ એમાં મૂકીએ. જે ફર્સ્ટ પોર્શન છે એ ફોર ડિફ્લેક્શન એટ C x ઇઝ ઇક્વલ ટુ 3, for deflection at D x is equal to 9.5. Rest of the thing are common, so we are not going to calculate each and everything because it's already calculated in a previous examples. તો આ વસ્તુ તમારે જાતે કેલ્ક્યુલેટ કરવાની રહેશે અને હું મેથડનો ગાઈડ કરીશ ખાલી. ઓકે, અનધર બીમ, તો આ બીમ છે એ તમારે જાતે સોલ્વ કરવાનો રહેશે. શું કહે છે? અ સિમ્પલી સપોર્ટેડ over a span of 6 meter is carrying a point load of 50 kilonewton at 1.20 meter. From the right hand support, find the position and amount of maximum deflection. Also calculate deflection at mid span. તો આમાં એક સિમ્પલ ઓવરવ્યુ આપી દઈએ આપણે. તો
તો ફર્સ્ટ તો એક પર્ટિક્યુલર એક્સ પોઈન્ટ ફાઇન્ડ કરી દેવાનો કે જે આપણે આગળના એક્ઝામ્પલમાં બી સોલ્વ કરતા હતા. તો અહીંયા એક એક્સ પોઈન્ટ લઈ લઈએ. તો ફર્સ્ટ થશે આપણું 10 into x moment at x is equal to 10 નો આવશે. ઓકે, ફર્સ્ટ વી વિલ go for it. RA અને RB WB/L WA/L જ્યારે પોઈન્ટ લોડ સેન્ટરમાં નહીં અને કોઈ આઈધર જે પોઝિશન પર હોય ત્યારે જે SA1 ના શરૂઆતમાં અને મિકેનિક્સ ઓફ સોલિડમાં બી આ એક્ઝામ્પલ આપણે કરી ચૂક્યા છે એટલા માટે. ઓકે, તો RA અને RB મળી ગયા. તો mx લેવાનું RA into x બરાબર છે. હવે આ લોડને x ઉપર લાવવાનું તો 50 માઇનસ આ ડિસ્ટન્સ મને નથી ખબર પણ ટોટલ ડિસ્ટન્સ મારું 4.8 છે. તો x માંથી 4.8 બાદ કરો તો 4.8 માંથી x બાદ કરો એટલે મને આ ડિસ્ટન્સ મળી જશે. બરાબર, એટલે હું x માઇનસ 4.8 લઈ લઉં કે જેનાથી મને આ ડિસ્ટન્સ મળી જાય. એટલા આપણે મળી ગયો mx. આખો ખેલ mx નો છે. એકવાર mx આવી ગયો પછી આપણી આખી મેથોડોલોજી સિમિલર છે અને એના ઉપરથી આપણને ડાયરેક્ટ મળી જશે. આ એક બીજો એક્ઝામ્પલ છે જે આપણે નેક્સ્ટ લેક્ચરમાં જોઈશું.